मांगरोळ તાલુકાના બિલવાડા ગામે પસાર થતી ભૂખી નદી પર બાંધવામાં આવી રહેલ ઓવરબ્રિજનું કામ હાલ ટલ્લે ચડતા ગ્રામજનોને હાલ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે। વિદ્યાર્થીઓ અને ખેડૂતો કાદવ કિચડમાં ચાલવા મજબૂર બન્યા છે। સુરત જિલ્લાના માંગરોળ તાલુકાનું બિલવાડા ગામ 3000 ની વસ્તી ધરાવે છે અને આ ગામ બે ભાગમાં વહેંચાયેલું છે। ગામની વચ્ચોવચ્ચ ભૂખી નદી પસાર થાય છે। ચોમાસા દરમિયાન વિદ્યાર્થીઓને શાળાએ જવામાં તેમજ ખેડૂતોને સીમમાં જવામાં ભારે હાલાકી ભોગવવાનો વારો આવતો હોવાથી તંત્ર દ્વારા ભૂખી નદી પર ઓવરબ્રિજ માટે 3.5 કરોડ રૂપિયા મંજૂર કરી કોન્ટ્રાક્ટરને 3 વર્ષમાં કામ પૂરું કરવાની શરતે કામ સોંપાયું હતું, પરંતુ 3 વર્ષ વીતવા છતાં કોન્ટ્રાક્ટરની આડોડાઈના કારણે હજુ ઓવરબ્રિજનું કામ 50% જેટલું થયું છે, જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે। આ બાબતે અવારનવાર સ્થાનિકોએ રજૂઆત કરવા છતાં કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારનો સંતોષકારક જવાબ ન આપવામાં આવતો હોવાથી સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે। મારું નામ અમરતભાઈ સુપરભાઈ વસાવ, હું માજા જિલ્લા પંચાયત સભ્ય છું। આ બ્રિજનું કામ 3 વર્ષથી આ ચાલે છે, પણ કોન્ટ્રાક્ટરના અભાવે આ કામ ખોળમે પડ્યું છે। વારંવાર સાહેબને પણ, ગણપત વસાવા સાહેબને પણ રજૂઆત કરી, પણ કોન્ટ્રાક્ટર એટલો ઢીલો છે કે એનું પેટનું પાણી પણ હલતું નથી। તો આનો સામનો અમારા ગરીબ પ્રજા કરી રહી છે, કારણ કે અમારે કોલેજો અહીંયા માંકલ આવી છે, નિશાળો પણ માંકલ, છોકરાઓને ભણવા જાય, બે ફળિયા પેટા ફળિયા છે, એમને પણ અવર જવર કરવાનું આ ચોમાસા પૂરતું બંધ કરવામાં આવે છે। ખેડૂતો 70% ખેડૂતો છે, એમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે। ટોટલી જમીન નદીની પેરી પાર આવી છે, એટલે ખેડૂતો મુશ્કેલીમાં મુકાય છે। ગામજનો 8-10 ગામ અમારો જોડતો રસ્તો છે, એટલે આ કામ વહેલી તકે પૂરું થાય એવી અમારે ગામજનોની અને લોકોની માંગ છે। જય હિન્દ, જય ભારત। ચોમાસા દરમિયાન ભારે વરસાદને કારણે ભિલવાડા ગામમાં પસાર થતી ભૂખી નદી બે કાંઠે વહે છે, જેના કારણે વિદ્યાર્થીઓએ શાળાએ નથી જઈ શકતા, તેમજ ખેડૂતો ખેતરે નથી જઈ શકતા અને લોકોનો એકબીજા સાથેનો સંપર્ક તૂટી જાય છે। નદી પર બનાવવામાં આવેલું નાનું પુલિયું બિસ્માર હાલતમાં હોવાથી વાહન ચાલકોને તેમજ રાહદારીઓને ચાલવું મુશ્કેલ બની ગયું છે। જવાબદાર અધિકારીઓ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરી ઓવરબ્રિજની કામગીરી વહેલી પૂર્ણ કરાવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે। મોરારભાઈ સુપરભાઈ વસાવા, રહેવાસી ખારીપાર કૈવલ નગરી, હું માજી તાલુકા પંચાયતનો સભ્ય છું। અમારો 3.5 કરોડના ખર્ચે આજુબાજુનો વિસ્તાર તેમજ ગામજનોને ઉગ્ર રજૂઆતના કારણે વસાવા ગણપતભાઈ વસાવા સાહેબે મંજૂર કરાવ્યો હતો, પરંતુ કોન્ટ્રાક્ટ એટલો બધો અમને ઢીલો મળ્યો કે કોન્ટ્રાક્ટર આજે 3 વર્ષ થયા એ કામ પૂર્ણ કરી શક્યો નથી। એના કારણે જે અમારા વાંકલ ભરતા વિદ્યાર્થીઓ સસ્તાનાની દુકાનવાળા ભીલવાડા દુકાન હોવાથી જે ગામિત ફળિયું બંને બબ્બે ફળિયાને સસ્તાનાની દુકાનમાં અનાજ લેવા આવવાનું મુસીબત પડતી હોય અને તેમાં વિદ્યાર્થીઓને એટલી બધી તકલીફ, હવે 10 કિલોમીટરનો ચકરાવો ખાઈને વાંકલ જવું પડે, એના કારણે અમારે વિદ્યાર્થીઓ બહુ મુસીબતમાં મુકાઈ ગયા છે। ભણવાનું બહુ બગડે છે અને 70% જેટલી જમીન ખેડૂતની જમીન ખાડી પાર હોવાથી ખેડૂતો બી આ સામનો કરી રહ્યા છે। તો આ કાર્ય વહેલું પતે અને એમાં સરકાર ધ્યાન લે એવી મારા સરકારશ્રીને નમ્ર વિનંતી છે। ઓવરબ્રિજનું કામ અધૂરું હોવાથી મને ખેડૂતને જવાની તકલીફ પડશે, કોન્ટ્રાક્ટર બનાવ્યો નથી તકલીફ પડે એમના બધા 70% જે મોડી છે અમારે જવામાં હાલાકી ભોગવવી પડે, માંગરોળ વાંકલ છે ને મારે ખેડૂત ખેડૂત જવું પડે, જે નદી ભૂખી નદી પાણી આવી જાય પાણી આવવાથી ઉતરાતું નથી એમ દર વર્ષે તકલીફ, 3 વર્ષે તકલીફ પડતી છે, આ વર્ષે બી ખેતી કામ તકલીફ, પોરનું કામ પીટ પૂર્ણ થઈ જાય એ મારી સમસ્યા છે। બ્યુરો રિપોર્ટ, S24 ન્યૂઝ, માંગરોળ।